આગળ વાત કરીએ તો દ્વારકામાં આવેલી એકમાત્ર સિવિલ હોસ્પિટલમાં સુવિધાના અભાવે ભારે હાલાકી દર્દીઓને ભોગવવી પડી રહી છે. પૂરતી સુવિધા ના હોવાથી 42 જેટલા ગામના લોકોને ભારે હાલાકી પડી રહી છે. પૂરતા ડોક્ટર અને સ્ટાફ ના હોવાથી તેમને યોગ્ય સારવાર નથી મળતી. વર્ષ 2014માં દ્વારકા સિવિલ હોસ્પિટલનું રૂપિયા 4.7 કરોડના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ કરોડોના ખર્ચ અને અદ્યતન સાધનો બાદ પણ હાલ સિવિલ હોસ્પિટલ શોભાના ગાંઠિયા જેવી બની ગઈ છે. અહીં 6 ક્લાસ 1 ડોક્ટરોની જગ્યા છે, પરંતુ ફક્ત એક જ છે, તો ક્લાસ 2 ડોક્ટરની 4 જગ્યા હોવા છતાં ફક્ત 2 જ ડોક્ટર હાજર છે. પૂરતા ડોક્ટર ના હોવાથી દર્દીઓ 150 કિલોમીટર દૂર જઈ જામનગર સારવાર માટે જવું પડે છે. સ્થાનિક આગેવાનો અને સેવાભાવી સંસ્થાઓએ ઉચ્ચ કક્ષાએ અનેકવાર રજૂઆત કરી છે, પરંતુ આજ સુધી પૂરતા ડોક્ટરોની ફાળવણી નથી થઈ, જેથી યાત્રિકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મેન પાવર આપણી પાસે બહુ જ ઓછો છે, કારણ કે ક્લાસરૂમની જગ્યાઓ જો ઘણા વર્ષોથી ખાલી છે, વરાણિક નથી બલ્કિ ત્યારથી અપગ્રેડ થઈ ત્યારથી. મેડિકલ ઓફિસર અમને એવરેજ એક જ હોય છે, ખાલી અત્યારે 2 મહિનાથી 2 છે. એટલે કેવું થાય કે બહારથી ડેપ્યુટેશનમાં ડૉક્ટરો આવતા હોય છે, ડેપ્યુટેશનમાં આવતા હોય એટલે રોજ રોજ હપ્તા હપ્તા ડ્યુટી હોય, એટલે જે સેવાઓ અપાવી જોઈએ જે પ્રકારે ગુણવત્તાસભર, એ ગુણવત્તાસભર સેવાઓ આપી શકાતી નથી. એટલે સરવાળે કેવું થાય કે દર્દીઓને અસંતોષ વધુ રહે છે. એટલે જો એ સિવાય પેરામેડિકલમાં પણ ફાર્માસિસ્ટની જગ્યા ઘણા વર્ષોથી ખાલી છે, એક્સરે ટેકનિશિયન લેબોર ટેકનિશિયન હમણાં વર્ષોથી ભરેલા છે, પણ નિયમિત તો એ પણ ખાલી જ છે. એટલે હવે ખાસ એક વિનંતી તો સરકારને ઘણી વાર અવારનવારમાં કરેલી છે કે આ જગ્યાઓ જો બધી ભરવામાં આવે ને તો હોસ્પિટલ ખૂબ સારી રીતે ચાલી શકે છે, કારણ કે આપણું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ખૂબ જ સારું છે. અહીં યાત્રિકો છે, અહીં જગત મંદિર છે, દ્વારકાધીશનું મંદિર છે, 4 ધામનું 1 ધામ છે, અને અહીં બહાર યાત્રાળુ લોકો ઘણા બધા આવતા હોય છે, ગાડીથી પોતાના વાહનોથી આવતા હોય છે, ત્યારે અકસ્માત પણ ઘણા બધા થતા હોય છે. તો અકસ્માત થતા હોય છે ત્યારે દ્વારકા સરકારી હોસ્પિટલમાં આવે છે તો શું જાણવા મળે છે કે દ્વારકામાં તો કોઈ ડૉક્ટર છે નહીં, તમારે અહીંયા સારવાર થવાની નથી. ત્યારે આ ખરેખર એક ગુજરાત મોડલ જે આપણે કહી શકીએ તેનું ગુજરાત મોડલ શું છે, શું કારણથી ગુજરાત મોડલ કહેવામાં આવે છે, ત્યારે એ કહેવામાં પણ ગુજરાતીઓને અને દ્વારકાવાસીઓને એક સંકોચ થાય છે. એટલે મહેરબાની કરીને વિનંતી છે સરકારને કે સરકારી હોસ્પિટલમાં એક કાયમી ડોક્ટરની ભરતી કરવામાં આવે.